અરવલ્લી જિલ્લા ભાજપ દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન, કેન્દ્રની મોટી સરકારના 8 વર્ષની ઉજવણીને લઈ કરાઈ ચર્ચા. સ્ટોરી બાય નીરવ પ્રજાપતિ, માં ન્યૂઝ લાઈવ, અરવલ્લી, ગુજરાત. કેન્દ્ર સરકારના, આપણા નરેન્દ્રભાઈના અને ભારતીય જનતા પાર્ટીના સરકારના 8 વર્ષ પૂર્ણ થયા છે ત્યારે કેન્દ્રની અંદર ગુજરાતનું ગૌરવ અને દેશના યશસ્વી વડાપ્રધાને 130 કરોડ જનતાને પોતાનો પરિવાર સમજી અને લોકસેવક તરીકે આ દેશની સેવા કરીશ. મિત્રો, ભૂતકાળની અંદર 2014 પહેલાં કેન્દ્રની સરકારના સવારે આમ જનતા જ્યારે પોતાના ઘેર કોઈ પણ પ્રકારનું મીડિયા વોચતી હોય કે મીડિયા જોતી હોય ત્યારે કેન્દ્રમાં કયા નેતાએ કેવડો ઘોટાળો કર્યો એના ઓકડા ગણવામાં પણ આપણને ટાઈમ લાગતો હતો. એ જ 2014 પછીની નરેન્દ્રભાઈની સરકાર, ભારતીય જનતા પાર્ટીની કેન્દ્ર સરકારે તમામ પ્રકારના કોઈપણ પ્રકારનો ઘોટાળો, કોઈપણ પ્રકારનો વિવાદ કર્યા વગર એ કેન્દ્રની સરકાર અવિરત આ દેશની અંદર આમ જનતાની દરેક ક્ષેત્રની સેવા કરતી રહી છે. મિત્રો, શિક્ષણ ક્ષેત્રે, આરોગ્ય ક્ષેત્રે, સુરક્ષા ક્ષેત્રે, ત્રણેય ક્ષેત્રોની અંદર એ આપણા નરેન્દ્રભાઈ, આ દેશના વડાપ્રધાન અને ભારતીય જનતા પાર્ટીની સરકારે આમ જનતાની, ગરીબોની ચિંતા કરતી સરકાર એટલે ભારતીય જનતા પાર્ટીની નરેન્દ્રભાઈની સરકાર. મિત્રો, કોરોનાની મહામારીની અંદર આ દેશના વડાપ્રધાને આપણી 130 કરોડ જનતાની ચિંતા કરી અને પોતાના દેશમાં સ્વદેશી રસી પોતે બનાવી અને આમ જનતાને 3-3 ડોઝ પહોંચાડવા સુધીની ચિંતા કરી હોય તો એ આ દેશના આરોગ્ય તંત્રએ અને આપણા દેશના ગૌરવવંત વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે કરી છે. મિત્રો, દેશની ચિંતા તો કરીએ કરી ખરી જ, પણ સાથે સાથે વિદેશમાં જે લોકોએ આપણે કાયમ માટે આપણી ઉપર કોઈપણ પ્રકારના એ રાખ્યા વગર દરેક દેશની અંદર આપની રસી પહોંચાડવાનું કામ એ પણ કર્યું છે. દેશના 130 કરોડ જનતાને મુક્ત રસી આપવાનું કામ, એ ગૌરવ એ આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની જાય છે. એથી વિશેષ કોરોનાની મહામારીમાં આમ જનતાની, ગરીબોની ચિંતા કરી અને મુક્ત રાશન આજ સુધી પણ એ આ દેશની અંદર આમ જનતાને, જે લાભાર્થી છે એ લોકોને આજ સુધી પણ આપણે મુક્ત રાશન આપતી સરકાર એટલે કેન્દ્રની સરકાર. મિત્રો, એ સિવાય આયુષ્યમાન ભારત, પહેલા તમે જાણતા હતા કોઈ પણ ગરીબ ઘરનો, આમ જનતાનો કોઈ પણ પ્રકારની બીમારી આવે તો આપણે હાથ લોબા કરવા પડતા હતા. આડોશી પાડોશીની, સગા સંબંધીને હાથ લોબા કરીને આપણે કહેવું પડતું હતું, જોજો જરા મારા ઘેર મારા ફલાણા વ્યક્તિને, કે મારા ઘેર મારા ફલાણા વ્યક્તિને, કે મારા ફલાણા ભાઈને, મારી દીકરીને કે દીકરાને કોઈ પણ પ્રકારની બીમારી આવી છે. એથી નરેન્દ્રભાઈએ વિચાર કર્યો કે આયુષ્યમાન ભારત કાર્ડ દ્વારા એ સમગ્રની સેવા થઈ શકશે. મિત્રો, આયુષ્યમાન ભારત કાર્ડથી એ આરોગ્યલક્ષી સેવા પણ આપણા દેશના વડાપ્રધાન 130 કરોડની જનતાનો બિલકુલ વિચાર કરી અને આ યોજના મૂકી છે. મિત્રો, શૌચાલય એ તો ગરીબોની, મારી માતાઓ બહેનો માટેનું એકદમ 10,000 કરોડ ઉપર શૌચાલય આ દેશની અંદર કેન્દ્ર સરકારે નિર્ણય કર્યો, કોઈ ઘર શૌચાલય વગરનું ના હોય તો દરેક ઘેર આખા દેશની અંદર શૌચાલયનું પણ કામ એ ગરીબોની ચિંતા, મારી માતાઓ બહેનોની ચિંતા કરી યશસ્વી વડાપ્રધાન આપણા દેશના સેવકે એ પણ ગરીબોની ચિંતા કરી છે. મિત્રો, કાચાઘરથી પાકું ઘર, આ દેશની અંદર કોઈ પણ ઘર કાચું ના હોય એના નિર્ધાર સાથે, મક્કમ નિર્ણય સાથે 2024 પહેલા આ દેશની અંદર પ્રધાનમંત્રી આવાસ યોજનાના મારફતે દરેકને એક ઘર પાકું આપવાનો પણ નિર્ણય એ આપણી સરકારે, કેન્દ્ર સરકારે અને નરેન્દ્રભાઈ મોદીની મુખ્યમંત્રીની સરકારે કરેલો છે. મિત્રો, મેડિકલ ક્ષેત્રે વાત કરું તો નરેન્દ્રભાઈ સાહેબે નક્કી કર્યું કે આ ગુજરાતની અંદર 2-5-7 મેડિકલ કોલેજો હતી, આજે દરેક જિલ્લાએ, દેશના દરેક જિલ્લાની વડા મથકે, દેશના દરેક જિલ્લામાં એક મેડિકલ કોલેજ એ ફરજિયાત આવનારા દિવસોની અંદર મેડિકલની ચિંતા કરી અને આપણા દેશના યશસ્વી વડાપ્રધાને દેશના તમામ જિલ્લાઓમાં, તમામ રાજ્યના તમામ જિલ્લાઓની અંદર એક એક મેડિકલ કોલેજ આપવાનું પણ નક્કી કર્યું છે. મિત્રો, એથી વિશેષ કિસાન સન્માન નિધિ, તમે વિચાર કરો કિસાનોનું સન્માન, જે દિવસે ઝીરો બેલેન્સથી આ 130 કરોડ જનતાની ચિંતા કરી અને આમ જનતાને
દરેક નાગરિકને બેંક સુધી જોડવાનો નિર્ણય એ કેન્દ્રનો નિર્ણય આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈનો નિર્ણય હતો. જે દિવસે આપણા બેંકોની અંદર ખાતા ખોલવા ઝીરો બેલેન્સથી ગયા એ દિવસે આપણી વિરોધી લોકો પણ વાતો કરતા હતા કે બેંકમાં ખાતું ખોલાવીને શું કરશે આ સરકાર. પણ આપ સૌ એના સાક્ષી છું, પત્રકાર મિત્રો પણ એના સાક્ષી છું કે આજે ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રની સરકાર હોય કે ગુજરાતની સરકાર હોય, નરેન્દ્રભાઈ સાહેબની સરકાર હોય કે ભૂપેન્દ્રભાઈ સાહેબની સરકાર હોય, ભારતીય જનતા પાર્ટીની સરકાર એ પારદર્શકતા, કોઈ પણ પ્રકારની સબસિડી હોય, કોઈ પણ પ્રકારનો લાભાર્થીને લાભ હોય, સીધો બેંકમાં વચેટિયા વગર, કોઈ વચેટિયો નહીં. આ કિસાન સન્માન નિધિ હોય, ગરીબ આવાસ યોજના હોય, કોઈ પણ પ્રકારની શિષ્યવૃત્તિ હોય, કોઈ પણ પ્રકારની સબસિડી હોય, એ ઝીરો બેલેન્સના ખાતા ખોલાવ્યું હતું એમાંથી સીધું આ ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રની સરકાર, નરેન્દ્રભાઈ સાહેબની સરકારનું, ભૂપેન્દ્રભાઈ સાહેબની સરકાર વગર વચેટીએ. કિસાન સન્માન નિધિ હોય, ગરીબ આવાસ યોજના હોય, કોઈ પણ પ્રકારની શિષ્યવૃત્તિ હોય, કોઈ પણ પ્રકારની સબસિડી હોય, એ ઝીરો બેલેન્સના ખાતા ખોલાવ્યું હતું એમાંથી સીધું આ ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રની સરકાર, નરેન્દ્રભાઈ સાહેબની સરકારનું, ભૂપેન્દ્રભાઈ સાહેબની સરકાર વગર વચેટીએ પોતાના લાભાર્થીને સીધો બેંકમાં લાભ આપસ. મિત્રો, કિસાન સન્માન યોજના નિધિ કે 10 કરોડ કિસાનોને 1,000 કરોડ રૂપિયા એ એક બટન દબાવી આ દેશના વડાપ્રધાન, યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે એ કિસાનોનું એ સન્માન દર વર્ષે 6,000 રૂપિયા દરેક 7-12ના ઉતારામાં જેટલા નામ હોય એ તમામ ખેડૂતોનું 6,000 રૂપિયા આલી અને આ કિસાનોનું સન્માન કરે છે. ગરીબોની સરકાર, ગરીબોના નાયક અને ગરીબોના સેવક એટલે આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, જેના 8 વર્ષ પૂર્ણ થયા, સુશાસનના 8 વર્ષ પૂર્ણ થયા. અને કોઈ પણ બેદાગ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા કે આ દેશનો કોઈ પણ નાગરિક ક્યારે પણ આ સરકારથી સર નીચું નમાઈને કોઈને વાત કરવાનો વારો ના આવે એ પ્રમાણે સર ઊંચું રાખી અને વિશ્વના ફલક ઉપર આ ભારતીય જનતા પાર્ટીના લોકનાયક, લોકસેવક નરેન્દ્રભાઈ મોદી સાહેબે કેન્દ્રની સરકાર ચલાવી છે. આપ સૌ વતીથી હું આમ જનતાને, આમ મતદારોને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓના માધ્યમથી કહેવા માગું છું કે દેશની અંદર સુશાસન સ્થાપિત કરનાર આ 130 કરોડ જનતાના લોકસેવક માન્ય નરેન્દ્રભાઈ સાહેબના સુશાસનના 8 વર્ષનું સૌ ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓનો, સૌ મતદારો વતી આભાર માનીએ છીએ. અસ્તુ ભારત માતા કી, ભારત માતા કી. કેન્દ્ર સરકારને 8 વર્ષ પૂર્ણ થાય છે તે નિમિત્તે ભારતીય જનતા પાર્ટી દ્વારા સંગઠનના અનેકવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા છે. 15 દિવસના આ કાર્યક્રમ અંતર્ગત તારીખ 5 જૂનથી કિસાન મોરચા દ્વારા વૃક્ષારોપણ, પર્યાવરણ દિવસ નિમિત્તે કુંડાનું વિતરણનો કાર્યક્રમ રાખવાનો આવ્યો છે. એ જ દ્વારા મહિલા મોરચા દ્વારા 6 જૂનના દિવસ નિમિત્તે સ્વસહાય જૂથ, આંગણવાડી કાર્યકર બહેનો, આશા વર્કરોના મહિલા સંમેલનનો કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું છે. અનુસૂચિત જાતિ મોરચા દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર કુમાર અને કન્યા છાત્રાલયનો સંપર્કનો અભિયાન કરવામાં આવ્યું છે. અનુસૂચિત જાતિ મોરચા દ્વારા ખાટલા બેઠકો કરવામાં આવી છે. અન્ય પાછળ જાતિ માટે ખાટલા બેઠકો કરવામાં આવી છે. વિવિધ કાર્યક્રમો દ્વારા જિલ્લા અને મહાનગરમાં પ્રબુદ્ધ નાગરિકોના સંમેલન યોજવામાં આવ્યા છે. લાભાર્થીઓના સંપર્ક કરીને એમના વિડીયો, દરેક લાભાર્થીઓ જુદી જુદી યોજનાનો, કેન્દ્ર સરકારની અને રાજ્ય સરકારની યોજનાઓનો લાભ લીધો છે, એમના સંપર્ક કરવામાં આવ્યા છે. સિદ્ધિઓ માટે પક્ષ દ્વારા અનેક સંપર્ક અભિયાન યોજવામાં આવે છે. ડોક્ટર સેલ દ્વારા કુપોષિત બાળકોને મેડિકલ ચેકઅપનું આયોજન કરવામાં આવ્યું છે. યુવા મોરચા દ્વારા બાઇક રેલી અને પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવ્યું છે. ગરીબ કલ્યાણ જનસભાનું આયોજન કરવામાં આવ્યું છે. જિલ્લા અને મહાનગરમાં બાકી રહેલા આ કાર્યકરો દ્વારા અનેકવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે.